कि सत्संग की आधी घड़ी माला वर्ष 50, इंद्र की आधी घड़ी रेट चले 12 मास। કે જેવી રીતે ખેડૂત લોકો ખેતરની અંદર ઉનાળુ પાક કરતા હોય છે અને એમાં કૂવામાંથી પાણી કાઢવામાં આવે મશીન દ્વારા અથવા રેટ દ્વારા, એ પાણી આખું વર્ષ કાઢવામાં આવે છતાં પણ 10 થી 15 એકડ જમીન આપણે પીવડાવી શકીએ। પરંતુ ઇન્દ્ર મહારાજની કૃપા થાય તો એક ઘડી વારની અંદર બધી જગ્યાએ પાણી પાણી કરી દે છે। ઠીક એવી જ રીતે સંતોએ કીધું કે इंद्र की आधी घड़ी रेट चले 12 मास, सत्संग की आधी घड़ी, सत्संग अर्धी घड़ी पण माणस प्राप्त करे तो जे वर्षो सुधीनी तपस्या अथवा माळा फेरवानुं जे पुण्य प्राप्त નથી કરી શકતો એ એક ઘડી સત્સંગથી પ્રાપ્ત થાય છે। કે એક ઘડી આધી તે પુણ્યાદ, तुलसी संगत संत की कटे कोटि अपराध। के एक घड़ी मात्रना सत्संगथी माणसना विचारोनी अंदर परिवर्तन आवे छे। एवा अनेक उदाहरणों आपणे शास्त्रों द्वारा संतो द्वारा सांभळ्या छे। सौराष्ट्रनी अंदर कच्छनी अंदर एक संत भक्त थया जेमने आपणे जेसल तरीके नाम सांभळ्युं छे। के जेसल अनेक प्रकारे कुकर्म करतो हतो जेने डाकू तरीके लोको जाणता हता, पण ज्यारे संत तोळादेनो संग थयो त्यारे एनी अंदर एक विशेष परिवर्तन आव्युं अने तोळी राणीए एमने सत्संगनी महिमा संभळावी के आओ ने जेसलराय आपणे सत्संग करीए। पूरा संत होय त्यां जईने भळीए, आओ ने जेसलराय आपणे सत्संग करीए। तो ये सत्संगनी अगाध महिमाथी जेसलनी अंदर जे कुविचारो हता, कुकर्मना जे भाव हता ए बधाय समाप्त थया अने एनी अंदर एक भक्ति अने ज्ञान वैराग्यनी जागृति थई। एवी ज रीते ज्यारे माणस पोताना मनने प्रभु परमात्मा साथे जोड़ीने ईश्वर साधनामां लगावे छे त्यारे ए पोते आ बधा ज मायावी विचारोने दूर करीने ए परमात्माने पामवा माटेनो प्रयास करे छे। अने एटला माटे संत तुलसीदास जी पण कहे छे के बिन सत्संग विवेक न होई, राम कृपा बिन सुलभ न सोई। के ज्यारे परमात्मानी जीव पर कृपा थाय छे त्यारे ज जीव ए प्रभु परमात्माने पामवा माटे अग्रसर थाय छे। अने ज्यारे सत्संगथी એટલે કીધું सठ सुध रही सत्संगत पाई, पारस परस को धातु सुहाय। के खराब में खराब विचार वाळो व्यक्ति पण सत्संगना माध्यमथी ये पोतानी दुष्टताने छोड़ीने एक सज्जन वृत्तिने प्राप्त करे छे। एटला माटे आजे आपणने पण प्रभु परमात्माए संत सानिध्य ने सत्संग प्राप्त करवा माटे एक आ सुनहरी तक आपी छे। कारण के आ मानव शरीर एक प्रकारे परमात्मा ने पामवानुं साधन छे। एटला माटे आपड़ा संतो पण सत्संगनी महिमा गाता कहे छे के कोई आवो आ सत्संग सागर मां, एवा सिंधु मां मोती मळी जशे। कोई आवो आ सत्संग सागर मां, एवा सिंधु मां मोती मळी जशे। सत्संगती बेघड़ी मां मुक्ति, संत शास्त्रो बतावे एवी युक्ति।
માટે સત્સંગમાં ડૂબકી લગાવો, એનું જીવન સફળ બનાવો. આવો આ સત્સંગ સાગરમાં, એવા સિંધુમાં મોતી મળી જશે, એવા સિંધુમાં મોતી મળી જશે. સંતો કહે છે કે કોઈ આવ્યો આ સત્સંગ સાગરમાં, એવા સિંધુમાં મોતી મળે છે. આ સત્સંગને પણ એક સાગરની ઉપમા આપી. જેમ સાગરમાં અથાહ સમુદ્ર પાણીથી ભરેલો હોય છે, એવી રીતે આ સત્સંગ સાગર, એમાં ડૂબકી લગાવવાથી આપણા મનનો મેલ ધોવાય છે. જેમ ગંગામાં સ્નાન કરવાથી આપણા શરીરનો મેલ ધોવાય છે, એવી જ રીતે આ જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવવાથી આપણા મનનો મેલ ધોવાય છે. કારણ કે મન એટલું સૂક્ષ્મ છે, શરીર આપણું સ્થૂળ છે. સ્થૂળ શરીરને જળ દ્વારા આપણે સ્વચ્છ કરી શકીએ, પરંતુ મન સૂક્ષ્મ છે, તો મનને સ્વચ્છ કરવા માટે આપણે સત્સંગ રૂપી આ જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવવી પડે. અને જેને જેને જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવી, એનું મન પવિત્ર બની ગયું. અનેક ઇતિહાસો આપણી સામે ગવાહી રૂપે છે કે જેને જેને સત્સંગની અંદર પોતાના મનને લગાવ્યું, ઈશ્વરની ભક્તિમાં મનને લગાવ્યું, તો આજે એમના ઇતિહાસો આપણી સામે છે. એવા એક ને અનેકો ઇતિહાસોના આપણે વર્ણન સાંભળ્યા છે કે જ્યારે મહાપુરુષોના સાનિધ્યમાં જીવ જાય છે, તો એના જીવનની અંદર એક વિશેષ પરિવર્તન આવે છે. અને આપણે અનેક દ્રષ્ટાંતો દ્વારા સાંભળતા જ આવ્યા છીએ કે સત્સંગની મહિમા વર્ણવી શકાય તેમ નથી. સત્સંગત મહિમા નહીં ગોઈ, કે સત્સંગની મહિમા અપાર છે. કે સઠ સુધ રહી સત્સંગત પાઈ, પારસ પરસ કો ધાતુ સુહાઈ. જેમ એક પારસ પથ્થર એ લોખંડનો સ્પર્શ કરે તો એની અંદર પરિવર્તન આવે છે, એવી જ રીતે દુષ્ટ વિચાર વાળો વ્યક્તિ પણ કાક હોય પીક બકો મરાલા, કે કૌવા વૃત્તિનો માણસ કોયલ વૃત્તિનો બની જાય છે. કારણ કે એની અંદર આ વિશેષતા સત્સંગની હોય છે. કાગ ભૂષણજીજી અને ગરુડજીનો સંવાદ આવે છે કે ગરુડની અંદર અનેક પ્રકારની શંકાઓ હતી, ત્યારે ભગવાન સ્વયં એમને કાગભૂષણજી પાસે મોકલે છે શંકાનું નિવારણ કરવા માટે. કે એની અંદર બ્રહ્મ પ્રત્યેનો સંદેહ હતો કે આવા મનુષ્ય શરીરમાં બ્રહ્મ હોઈ શકે કે જે પોતાના શરીરની મુક્તિ ન મેળવી શકે, પોતે બંધનમાં બંધાયા, એને મારે છોડાવવા પડે. પણ જ્યારે એ શંકાનું નિવારણ કરવા માટે કાગભૂષણજી પાસે જાય છે, ત્યારે કાગભૂષણજી એને સમજાવતા કહે છે કે બહોત કાલ કરીએ સત્સંગ, તબ હોય સંશય મન ભંગા. કે બહોત કાલ, કે જ્યારે જીવ સંતોના સાનિધ્યમાં બેસીને એનું કે છે મનન કરે છે, એનું મંથન કરે છે, ત્યારે એના સંશયો બધા દૂર થાય છે અને ખરેખર એ પરમાત્માની ભક્તિને પ્રાપ્ત કરે છે. કારણ કે સંશય હોય, સંશય આત્મા વિનશ્યતે, સંશય આત્મા કોઈ દિવસ મોક્ષને પામી શકતો નથી. તો એ સંશયને મટાડવા માટે, સંશય રહિત બનવા માટે સત્સંગની જરૂર પડે. અને જેને જેને જીવનમાં સંતોનું સાનિધ્ય મેળવ્યું છે, એના જીવનમાં બધા સંદેહો દૂર થયા છે. અને દૂર કરવા માટે આપણે આ માનવ શરીરના માધ્યમથી સત્સંગમાં બેસીને આપણે માનવ જીવનને સફળ બનાવી લેવું જોઈએ. એટલા માટે આપણા સંતો પણ સત્સંગમાં કહે છે કે
सत्संग की आधी घड़ी माला वर्ष 50, इंद्र की आधी घड़ी रेट चले 12 मास। के 12 महीना रेट चाले पण ये विशेष पाणी बहार न लावी शके, पण इंद्र महाराजनी प्रसन्नताथी एक घड़ीमां बधी जग्याए पाणी पाणी थाय छे। एम सत्संगनी अर्धी घड़ी पण एकाग्रतापूर्वक श्रवण करवामां आवे। આજે સમાજની અંદર ભક્તિના નામે કોઈ કથા સાંભળે છે, કોઈ તીર્થાટનની અંદર જાય છે, ઉપવાસ કરે છે, હોમ કરે છે, હવન કરે છે, અનેક પ્રકારના ભક્તિના કર્મ વ્યક્તિ કરે છે, પણ જ્યાં સુધી જીવનની અંદર સાચા સંતોનું સાનિધ્ય ન મળે, સાચો સત્સંગ ન મળે, આજે સાંભળવો એને આપણે સત્સંગ કહીએ છીએ, પણ ખાલી સાંભળવાથી કોઈ વસ્તુની પ્રાપ્તિ થતી નથી। સુન સમજહી જન મુદિત મન, કે એકાગ્ર મનથી શ્રવણ કરીને જ્યારે આપણે હૃદયની અંદર એ જ્ઞાનને ધારણ કરવાની ક્ષમતા પ્રગટ કરવી પડે છે। કારણ કે કોઈ બી વસ્તુને પ્રગટ કરવા માટે કર્મ કરવું પડે છે। સકલ પદાર્થ હૈ જગમાહી, કર્મહીન નર પાવત નાહી, કે સંસારમાં બધી વસ્તુ છે પણ કર્યા વગર કઈ મળતું નથી। આજે માનવ ચાહે કે અમે તો બધું કરીએ છીએ, ખાલી બોલવાથી બધું પ્રાપ્ત થતું નથી। કારણ કીધું છે કથની મીઠી ખાંડ સી કરની વિષ की लोय, कथनी छोड़ करनी करे तो विष से अमृत होय, કે ખાલી બોલવાથી કોઈ વસ્તુ મળતી નથી, એના પ્રત્યે આપણે કર્મ કરવું પડે છે। એવી જ રીતે જ્ઞાન ખાલી સાંભળવાની વસ્તુ નથી, એને હૃદય ગમન કરીને એના ઉપર મનન વિચાર કરીને કર્મમાં લાવીશું ત્યારે આપણે માનવ જીવનને સાર્થક બનાવી શકીએ છીએ। અન્યથા કે છે આપણે સંતોએ કીધું છે કથા સુની સુની ફૂટ્યા કાન, તોય અખા ન આવ્યું બ્રહ્મ જ્ઞાન, કે આપણે ઘણું બધું સાંભળે, ઘણાને એક નિયમ હોય રોજનો કે આપણે રોજ કથા સાંભળવા જાવું, રોજ મંદિરે જાવું, તો આ એક આપણો ક્રમ બની ગયો, પણ શા માટે જવું, સાંભળીને જીવનમાં કઈ રીતે અનુસરણ કરવું એ ખ્યાલ હોતો નથી। પણ સત્સંગ જ્યારે સાચા સંતો મળે છે તો આપણને ક્રિયાત્મક બોધ આપે છે કે જીવનમાં કંઈક મેળવવા માટે આપણે કંઈક કર્મ કરવું પડે છે। કારણ કે એક ખેડૂત પણ પાકને લેવા માટે બીજને રોપણ કરે છે, તો ખાલી રોપણ કરવાથી એમાંથી ફસલ પ્રાપ્ત નથી થતી, પણ રોપણ કર્યા પછી એને માવજત કરવી પડે છે, ખાતર પાણી અને દવાનો છંટકાવ કરીને એનું રક્ષણ કરવું પડે છે। એમ આપણી અંદર પણ કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર, આ 5 શત્રુઓ આપણા કે છે મનને ચારો તરફથી ઘેરેલું છે। તો આ શત્રુઓનો નાશ કઈ રીતે થાય, એ સત્સંગના માધ્યમથી જીવ જ્ઞાનને પ્રાપ્ત કરે। એટલે ગુરુ મહારાજજી એ જ્ઞાનને આપે છે અને જ્ઞાન દ્વારા આપણે એ આપણી અંદર જે વિકૃતિઓ છે, કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકારને આપણે ધીરે ધીરે સમાપ્ત કરી શકીએ છીએ। આપણી જે વૃત્તિ છે, જે બહાર વૃત્તિ છે, એને આપણે અંતર્મુખી કરીને આપણી અંદર રહેલા કુવિચારોને આપણે દૂર કરવાનો પ્રયત્ન કરી, દૂર કરીને જીવનને આપણે સ્વચ્છ બનાવીએ। કારણ કે નિર્મલ જન સો મોહે પાવા, મોહે છલ છિદ્ર કપટ નહીં ભાવા, કે નિર્મળ વ્યક્તિ પરમાત્માને પામી શકે છે, અને નિર્મળ બનવા માટે વ્યક્તિએ એ જ્ઞાન ભક્તિને પ્રાપ્ત કરવું પડે, ત્યારે જ એ ડૂબકી લગાવે છે, ત્યારે એનું મન સ્વચ્છ બને। અને એટલા માટે જ આપણા સંતોએ મન એક દર્પણ સમાન બતાવ્યું છે। કારણ કે મન મનુષ્ય કારણમ બંધન મોક્ષ, મન બંધન અને મોક્ષનું કારણ છે, અને એ જ મનને સ્વચ્છ કરવા માટે જ્ઞાન આ ધારાની અંદર, કારણ કે મુદ મંગલમય સંત સમાજુ, જો જગ જંગમ તીર્થ રાજુ, કે આ જંગમ તીર્થમાં ડૂબકી લગાવવાથી જ આપણે આપણા મનને નિર્મળ અને પવિત્ર કરી શકીએ છીએ। અને એના માટે જ આપણા
ઋષિ મુનિઓ અને સંતોનો અથાહ પ્રયાસ રહ્યો છે કે આજના માનવ સમાજને એ સત્યનો સંદેશ પહોંચાડવામાં આવે. આજે ધર્મના નામ પર અનેક કે છે વ્યાખ્યાનો થાય છે, અનેક રીતે લોકો જોડાયેલા છે, પરંતુ કે છે સત્ય સ્વરૂપને જાણ્યા વગર વ્યક્તિ સત્યના મૂળ સુધી પહોંચી શકતો નથી. તો આવા સમયની અંદર સંત અને મહાપુરુષો એ સત્યના રાહ બતાવવા માટે જીવને પ્રેરણા આપે છે. એ સંદર્ભમાં માનવ ઉત્થાન સેવા સમિતિ દ્વારા એક અથાહ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે માનવ સત્યના મૂળને સમજે, કે સત્યને જાણી પોતાના માનવ જીવનને સફળ બનાવી શકે છે. તો એના માટે આવો સુંદર અવસર મળ્યો છે. તો જ્ઞાન ભક્તિને પ્રાપ્ત કરી આપણે માનવ જીવનને સફળ બનાવવું જોઈએ. એટલા માટે આ વધુ વિશેષ જે પ્રયાસો ચાલી રહ્યા છે એમાં પોતાના મનને લગાવી જીવનને સફળ બનાવશો. હરિ ઓમ તત્સત.